चल पाए हर बच्चा बच्चा, भारत का भी नाम हो रोशन, गर्व से सर हो ऊंचा, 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 गर्व से सर हो ऊंचा। नवी सवारे मेघ मल्हार ले आवेओ नवली वात, अरवली ने आंगणे आज उग्यों विकास प्रभात। अरवली जिल्ला माटेनी वात्रक माजूम अने मेश्वो जलाशय आधारित पानी पुरवठा योजनाओना रुपया 552 करोड़ ना कामोनी लोकार्पण विधि अने अन्य विकास कामोना अवसरे पधारेला गुजरात ना पनोता पुत्र माननीय वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी अने सौ महानुभावोनो आवो अधकेरो आवकारो करिए तालियोना गड़गड़ाट साथे। उत्तर गुजरातना सपूत अने 125 करोड़ देशवासीओना हृदयस्थ प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदीनो सत्कार करवा पुस्तक अने सूतरनी आंटी आपीने सन्मान करवा विनंती करीए छीए गुजरात राज्यना माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी अने नायब मुख्यमंत्री श्री नितिनभाई पटेलने। माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी अने नायब मुख्यमंत्री माननीय श्री नितिनभाई पटेल माननीय प्रधानमंत्री श्री ने पुस्तक अने सूतरनी आंटी आपीने सन्मान करशे। माननीय अध्यक्ष श्री रमण भाई वोरा, आ जिलाना प्रभारी मंत्री माननीय श्री शंकरभाई चौधरी, केंद्रीय राज्य मंत्री श्री जसवंत सिंह जी भाभोर,
सांसद श्री दीपसिंहजी राठौर, अरवली जिला भाजपा प्रमुख श्री रणवीर सिंह डाभी, धारासभ्य श्री राजेंद्र सिंह जी चावड़ा और मोड़ासा नगरपालिका प्रमुख श्रीमती वनिताबेन पटेल ने विनती करी है कि आप माननीय प्रधानमंत्री श्री ने पाघड़ी, शामळियाजी फोटो, भगवान बुद्ध की प्रतिमा और तीर कामठू तथा चांदी जूड़ो और फूलहार थी संयुक्तपणे सम्मानित करशो। केंद्रीय राज्य मंत्री श्री जसवंत सिंह जी भाभोर परंपरागत आदिवासी एवं तीर कामठू और चांदी जोड़ा थी माननीय प्रधानमंत्री श्री नो सत्कार करशे। विधानसभा अध्यक्ष माननीय श्री रमणलाल वोरा, प्रभारी मंत्री श्री शंकरभाई चौधरी, सांसद श्री दीपसिंह जी राठौर, जिला भाजपा प्रमुख रणवीर सिंह डाभी, धारासभ्य श्री राजेंद्र सिंह चावड़ा और मोड़ासा नगरपालिका प्रमुख महोदया श्रीमती वनिताबेन पटेल माननीय प्रधानमंत्री श्री नू सम्मान स्वागत कर रहा है। हवे आमंत्रित करिए छे संगठन पांच माननीय प्रदेश अध्यक्ष श्री जीतूभाई वाघाणी नेतृत्व में, माननीय प्रदेश उपप्रमुख श्री भार्गवभाई भट्ट, प्रदेश महामंत्री श्री भरतसिंह जी परमार, प्रदेश महामंत्री श्री केसी पटेल, श्री शब्दशरण ब्रह्मभट्ट, हर्षदगिरी गोस्वामी तथा टीम अरवली सदस्यों माननीय प्रधानमंत्री श्री ने विशाल पुष्पहार थी सम्मानित करशे अरवली ने आंगणे। प्रदेश भाजपा अध्यक्ष श्री जीतूभाई वाघाणी नेतृत्व में, प्रदेश उपप्रमुख श्री भार्गवभाई भट्ट, प्रदेश महामंत्री श्री भरतसिंह जी परमार, श्री केसी पटेल, श्री शब्दशरण ब्रह्मभट्ट अने प्रदेश मंत्री श्री हर्षदगिरी गोस्वामी प्रदेश अने जिला संगठन पांच द्वारा माननीय प्रधानमंत्री श्री ना आ स्वागत ने आओ सौ तालियों गड़गड़ाट साथे वधावी लईए। आभार माननीय प्रधानमंत्री श्री आपनो। गुजरात राज्य ना माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी नो सत्कार करवा माटे पाणी पुरवठा मंत्री श्री बाबूभाई बोखीरिया ने विनती करीए छीए। રાજ્યના પાણી પુરવઠા મંત્રી શ્રી બાબુભાઈ બોકીરિયા માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો સત્કાર કરશે અને રાજ્યકક્ષાના પાણી પુરવઠા મંત્રી માન્ય શ્રી જશાભાઈ બારડને વિનંતી છે કે આપ માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલનો સત્કાર કરશો। એ સાથે જ વિનંતી કરીએ છીએ વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી વલ્લભભાઈ કાકડિયાને કે આપ માન્ય પૂર્વ મુખ્યમંત્રી મહોદયા શ્રીમતી આનંદીબેન પટેલનો સત્કાર કરશો। માન્ય પૂર્વ મુખ્યમંત્રી મહોદયા શ્રીમતી આનંદીબેન પટેલનો સત્કાર વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી વલ્લભભાઈ કાકડિયા કરશે। આભાર મહાનુભાવો આપ સૌનો। આજે અરવલ્લી જિલ્લાની જળ સમસ્યાનો સુખદ નિવેડો આવ્યો છે અને માન્ય પ્રધાનમંત્રીશ્રીને વરદહસ્તે 552 કરોડ રૂપિયાની પાણી પુરવઠા યોજનાઓનો લોકાર્પણ થઈ રહ્યો છે। એ અવસરે મંચસ્થ મહાનુભાવો અને આપ સૌનો શાબ્દિક સત્કાર કરવા વિનંતી કરીએ છીએ રાજ્યના પાણી પુરવઠા મંત્રી માનનીય શ્રી બાબુભાઈ બોખીરિયાને સ્વાગત પ્રવચન માટે। ભારતની જનતાના હૃદય સમ્રાટ અને માત્ર 3 વર્ષના ટૂંકા ગાળામાં દેશના કરોડો લોકોની આશાઓ અને અપેક્ષાઓ જે પરિપૂર્ણ કરવા માટે સતત કાર્ય કરે છે એવા આપણા સૌના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શાસનની ધુરા સંભાળી પછી શાસનના જેટલા દિવસ થયા એના કરતાં પણ વધારે નિર્ણયો જે ગુજરાતના લોકો માટે લીધેલા છે
એવા આપણા સૌના આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ, પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણી અને આપણા સૌ મહામંત્રીશ્રીઓ, મંત્રીમંડળના સૌ સાથીઓ, સંસદ સભ્ય શ્રી દીપસિંહભાઈ, કેન્દ્રીય મંત્રી શ્રી જસવંતભાઈ, આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી વોરા સાહેબ, અન્ય સૌ ઉપસ્થિત મહાનુભાવો, પત્રકાર મિત્રો અને આપ સૌ આગેવાનો, વડીલો, માતાઓ અને બહેનો, મિત્રો, 1995 પહેલાંનું ગુજરાત અને 195 પછીનું ગુજરાત, આજે 48 વર્ષમાં ગુજરાતે જે પ્રગતિ નથી કરી, એ પ્રગતિ ખાસ કરીને 2001 આપણા માન્ય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી શ્રી તરીકે બિરાજમાન થયા, અને મિત્રો, જે ગુજરાતની અંદર ખાલી 15 કે 16 વર્ષમાં જે પરિવર્તન આવ્યું, જો એ પરિવર્તન છે 1947 જો શરૂઆત થઈ હોત, તો આપણે લગભગ 1960 સુધીમાં આજે ગુજરાત જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં પહોંચી શક્યા હોત. મિત્રો, 1994 રાજ્યનું બજેટ માત્ર 4,000 કરોડ અને આજે રાજ્યનું બજેટ 1,72,000 કરોડ. આ ગુજરાતની એ જ ધરતી, ગુજરાતનું એ જ વહીવટીતંત્ર, એ જ કુદરતની મહેર, પણ ત્યારે જે શાસન કરતા લોકો હતા એની એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું કે જેથી કરીને ગુજરાત ક્યારેય આગળ ના આવે. આ ટૂંકા ગાળાની અંદર જે ગુજરાતે પ્રગતિ કરી છે એમાં આજે આપણે જ્યારે 552 કરોડ રૂપિયાની વાત્રક જળાશય યોજના આધારિત 315 ગામો અને 3 શહેરો, એ જ રીતે માજુમ જળાશય આધારિત મોડાસા, મેઘરજ અને ધનસુર તાલુકાના 186 ગામો અને મેસુઆ આધારિત જળાશયના ભિલોડા અને મેઘરજ તાલુકાના 107 ગામો, આજે 608 ગામો અને 3 નગરો, બાયડ, માલપુર અને મેઘરજ, એની પાણીની જે સમસ્યા છે એમાંથી આજે બારોબાર આવશે. આ લોકોને પોતાના ઘરમાંથી, જેને આપણે શુદ્ધ પાણી કહીએ, એ શુદ્ધ પાણી મળી શકે છે. 1995 પહેલાંના 10 વર્ષમાં આપણે લઈએ તો પાણી પુરવઠાનું બજેટ માત્ર 182 કરોડનું હતું. આજે તમારે એ બજેટ છે એ 4,000 કરોડ કરતાં વધારે, અને ત્યારે દર વર્ષે માત્ર 100 ગામોને પીવાનું પાણીની પાઇપલાઇન દ્વારા આપતા, આજે આ ટૂંકા ગાળામાં માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે ટૂંકા ગાળામાં આજે 12,000 કરતાં પણ વધારે ગામો એને આપણે પીવાનું પાણી છે બલ્ક પાઇપલાઇન દ્વારા પહોંચાડીએ છીએ. આજે જેને દેશની મોટામાં મોટી પીવાની પાઇપલાઇન કે 1,27,000 કિલોમીટર કરતાં પણ વધારે પીવાના પાણીની બલ્ક પાઇપલાઇન અને 1,25,000 કિલોમીટર કરતાં પણ વધારે તમારી ડિસ્ટ્રીબ્યુટિંગ લાઇન નાખીને ગુજરાતની જનતાને આજે શુદ્ધ પાણી આપણે આપી શકીએ છીએ. ત્યારે આજે આપણે સૌ આજે શુભ પ્રસંગ છે એમાં ફરીથી હું આપ સૌનું, માનનીય વડાપ્રધાનશ્રીનું અને આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. અસ્તુ. આભાર માનનીય પાણી પુરવઠા મંત્રી શ્રી આપનો. અને હવે વાત્રક, માઝુમ અને મેશ્વ જળાશય આધારિત આજે 552 કરોડ રૂપિયાની યોજનાનો લોકાર્પણ થવાનો છે, એ યોજના વિશેની એક ફિલ્મ આપણે નિહાળીએ દ્રશ્ય શ્રાવ્ય પ્રસ્તુતિમાં. દોઢ દાયકા પહેલાની વાત છે કે જ્યારે પાણી એવું બોલીએ તો અમારું ગળું તરસથી સુકાઈ જતું. જ્યારે 2-2 કિલોમીટર દૂરથી બેડા ભરી લાવતી ત્યારે અમારી બહુ દીકરીઓની આંખો પાણીથી છલકાઈ જતી. આકાશ સામે પાણીની મીટ માંડેલી અમારી આંખ અરવલ્લીના ડુંગરાઓ સામે અથડાઈને પાછી આવતી. પણ ભાઈ, એ વાતો તો હવે ભૂતકાળ બની ગઈ છે. અને અમારી તરસનો પોકાર સાંભળ્યો છે. પાણી આપણા માટે સૌથી મોટો પડકાર રહ્યો, અને જ્યાં જ્યાં પાણી પહોંચ્યું લોકોએ પાણી બતાવી દીધું. આપણા આખા ગુજરાતના પૂર્વ પટ્ટામાં ઉમરગામ થી અંબાજી સુધી વરસાદ તો પડે, પણ પથરાળ ધરતી, ટેકરાઓની ભૂમિ, નાની નાની પર્વતમાળાઓ, અને પરિણામે પાણી તરત જ આવ્યું નથી કે ગયું નથી. અને ત્યારે એક દીર્ઘદ્રષ્ટિ સાથે
ગુજરાતે પાણીને પ્રાથમિકતા આપી. ગુજરાત સરકારનું સૌથી વધારે બજેટ પાણી માટે ખર્ચાવા લાગ્યું. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન એવા વિકાસ પુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નર્મદા ગ્રીડની રચના કરી ઘેર ઘેર પાણી પહોંચાડવાનો દ્રઢ સંકલ્પ કરી નક્કર આયોજન કર્યું અને એ સંકલ્પને સાકાર કર્યો આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી. આ સંકલ્પ યજ્ઞને આગળ ધપાવતા નર્મદા કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા રાજ્યના ગામે ગામ પીવાનું પાણી પહોંચાડવામાં આવ્યું. ઇજનેરી કૌશલ્યની એક અદભુત અજાયબી એવી રાજ્યવ્યાપી પાણી પુરવઠા ગ્રીડની 2727 કિલોમીટર લંબાઈની બલ્ક પાઇપલાઇન તેમજ 1,20,769 કિલોમીટર લંબાઈની વિતરણ પાઇપલાઇન પાથરીને અંદાજે 8,000થી વધુ ગામડાઓ તેમજ 159 શહેરોમાં ગુજરાતના લોકોની તરસ છિપાવવા માટેનો યજ્ઞ આદરવામાં આવ્યો. નવરચિત અરવલ્લી જિલ્લાના પણ તમામ ગામોનો સમાવેશ કરી પાઇપલાઇન પાથરીને અહીંયાના લોકોને પાણીની સલામતી પૂરી પાડવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે ગુજરાત સરકારે. અને એટલે જ આજે અમારો તરસ્યો મુલક પાણીદાર બન્યો છે. આજે પાણી અમારા ગામની સીમ અને ફળિયેથી લઈ અમારા ઘર આંગણે પહોંચ્યું છે. અને આ પાણી પહોંચ્યાનો હરખ માતો નથી. અને હવે અરવલ્લી જિલ્લા માટે સરકારની વધુ એક પાણીદાર પહેલ એટલે વાત્રક માઝુમ અને મેશ્વો જળાશય આધારિત પાણી પુરવઠા યોજનાઓ. અરવલ્લી જિલ્લામાં કુલ 671 ગામો અને 5 શહેરોની અંદાજે 10.40 લાખ જેટલી વસ્તી મુખ્યત્વે ભૂગર્ભ જળ આધારિત છે. ડુંગરાળ વિસ્તાર હોવાને કારણે વરસાદી પાણીનું રિચાર્જિંગ સીમિત છે, જેના લીધે ઉનાળાના સમયમાં પીવાના પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે જિલ્લાના તમામ નાગરિકોને શુદ્ધ અને પૂરતું પીવાનું પાણી મળી રહે તે માટે આ યોજના થકી પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આણ્યો છે. વાત્રક જળાશય આધારિત જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત માલપુર, મેઘરજ, બાયડ અને ધનસુરા તાલુકાના કુલ 315 ગામો અને 3 શહેરી વિસ્તારો માઝુમ જળાશય આધારિત જૂથ પાણી પુરવઠા યોજનામાં મોડાસા, મેઘરજ અને ધનસુરા તાલુકાના કુલ 186 ગામો અને મેશ્વો જળાશય આધારિત જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત ભિલોડા અને મેઘરજ તાલુકાના કુલ 107 ગામોને પીવાનું પાણી પૂરું પાડવાનું આયોજન છે. અને આજે મને ખુશી છે, આજે અહીંયા એક પછી એક, ચાહે સિંચાઈનું પાણી હોય કે પીવાનું પાણી હોય, એના માટે કા લોકાર્પણ કા શિલાન્યાસ, મૂળભૂત બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું. યોજના લેખે લાગશે એવો એક નક્કર વિશ્વાસ પેદા થયો. અંદાજિત રૂપિયા 552 કરોડને ખર્ચે વાત્રક માઝુમ અને મેશ્વો જળાશય આધારિત આ પાણી પુરવઠા યોજનાઓમાં કુલ 608 ગામો તેમજ 3 શહેરોનો સમાવેશ કરવામાં આવેલ છે, જે પૈકી પ્રથમ ચરણમાં 237 ગામો અને 2 શહેરોને પીવાનું શુદ્ધ અને પૂરતું પાણી નિયમિત પૂરું પાડવામાં આવશે, જ્યારે બાકી રહેલા ગામો અને શહેરોને તબક્કાવાર પાણી પુરવઠો કાર્યરત કરવામાં આવશે. આ સમગ્ર પીવાના પાણીની યોજનાઓ માટે વિશાળ માળખાકીય સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં વાત્રક અને મેશ્વો જળાશયોમાં ઇન્ટેક વેલ, સખવાણિયા, સાતરડા, સાયરા, દેવની મોરી વગેરે હેડવર્ક્સ પર કુલ 13.7 કરોડ લીટર ક્ષમતાના પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ્સ, જુદી જુદી ક્ષમતાની કુલ 59 ઊંચી ટાંકીઓ અને 528 ભૂગર્ભ સંપ તેમજ પાઇપલાઇનનું લગભગ 1,834 કિલોમીટરની લંબાઈ ધરાવતું વિશાળ નેટવર્ક. આટલી લંબાઈ ગુજરાતના અંબાજીથી લગભગ તિરુપતિ સુધીના અંતર જેટલી છે. આજે જ્યારે અરવલ્લીના પ્રજાજનોને તૃપ્ત કરવા માં નર્મદાના નીરની પધરામણી થઈ છે, ત્યારે ગુજરાત સરકારે તેઓને આવા જ સંતુષ્ટ અને સમૃદ્ધ જીવનની ભેટ ધરી છે. પાણી અમારે ત્યાં અવસર બનીને આવ્યું છે. આ પાણીને અમે તો પાંચે આંગળીએ પોગશું. અરવલ્લીના આંગણે જળની અમીરાત. આજ છે પ્રગતિશીલ ગુજરાત.
प्रगतिशील गुजरात ना कुशल नेतृत्व करता माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी ने आमंत्रित करिए छे आज ना अवसरे आप श्री नी प्रसन्नता व्यक्त करवा माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी समग्र भारतना 125 करोड़ भारतवासीओना हृदय सम्राट अने विश्वमा भारत माताने जेमने प्रतिष्ठा अपावी छे तेवा विकास पुरुष अपना वडाप्रधान अपना गुजरातना सपूत अपना नरेंद्र भाई मोदी मंच पर उपस्थित नायब मुख्यमंत्री माननीय नितिन भाई पटेल पूर्व मुख्यमंत्री आदरणीय आनंदीबेन पटेल गुजरात विधानसभा ना स्पीकर माननीय रमण भाई वोरा केंद्र सरकार ना मंत्री अने आदिवासी नेता माननीय जसवंत सिंह भाभोर गुजरात भारतीय जनता पार्टी ना प्रमुख युवा नेता माननीय श्री जीतूभाई वघाणी आ विस्तार ना सांसद माननीय दीपसिंह भाई मंचस्थ सौ मंत्रिमंडल ना साथियों सांसदों धारासभ्यश्रीओ अने विशाल संख्या में उपस्थित प्यारा भाइयों बहनों ज्यारथी नरेन्द्र भाई गई काल थी गुजरात में आया छे मेघराजा नी कृपा अमी वर्षा नहीं परंतु अमी धारा अमदावाद में वरसाद पड़ो राजकोट में खूब वरसाद पड़ो अत्यारे जेवा अमे लोको अहीं आया त्यारे पण खूब वरसाद एटले के इंद्रदेवनी कृपा अने एमनी आशीर्वाद थी आजे गुजरात पाणी पाणी थई गयुं छे। आदरणीय नरेन्द्र भाई અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેને ગુજરાતમાં છેવાડાના ગામ સુધી પીવાના પાણી સિંચાઈના પાણી પહોંચે ઘેર ઘેર નળમાં પાણી પહોંચે શુદ્ધ પાણી પહોંચે અને ફ્લોરાઇડ મુક્ત પાણી પહોંચે લોકોનું તંદુરસ્તી જળવાઈ રહે આરોગ્ય સચવાય એ માટે અનેક યોજનાઓ સમગ્ર ગુજરાતને ધ્યાનમાં રાખીને સર્વાંગી બધા વિસ્તારમાં કરોડોના ખર્ચે આ સરકારે કામો કર્યા છે। મિત્રો, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, સતત પરિશ્રમ અને સતત લાંબા ગાળાનું આયોજન પ્રજાના વિકાસના કામ સિવાય બીજી કોઈ વાત નહીં। ગુજરાતની 6.5 કરોડની જનતા એ જ એમના માટે પરમાત્મા અને એમની આરાધના એમના સુખ દુઃખમાં ભાગીદાર બનીને પોતે ગુજરાતના ગામે ગામ ફેર્યા છે અને આ વિસ્તારમાં પણ સંગઠનનું કામ હોય કે સંઘનું કામ હોય એ બધે ફેર્યા છે, બધી વસ્તુથી પરિચિત છે અને એને ધ્યાનમાં રાખીને પ્રજાને તકલીફો દૂર થાય એ માટે આયોજનો કર્યા છે। મને આનંદ એ વાતનો છે કે મોડાસા વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ આવવાના હતા એ પહેલા અઠવાડિયા 10 દિવસથી અનેકવિધ કાર્યક્રમો
प्रजा में खूब उत्साह उमंग तमाम आ जिल्ला में सीनियर सिटीजनों ना हेल्थ कैम्प एमनी तंदुरस्ती नी चकासणी आ जिल्ला में करीने सिटीजनों ने सीनियर सिटीजनों ने एमनी चिंता आ जिल्ला ना लोकोए करी छे। तमाम शाला ना 1.5 लाख बाळकों ने मिठाई पण लोकोए आपीने मीठा मोढा करावा छे। गांधीजी ना अस्थि ज्यां छे ત્યાં ભોદેવ ગામથી મોડાસા સુધી પદયાત્રામાં હજારો લોકો જોડાઈને નરેન્દ્રભાઈના સ્વાગતની તૈયારીઓ પણ આ વિસ્તારના લોકોએ કરી છે। અને મને આનંદ એ વાતનો છે કે આ વિસ્તારના બાળકોએ કેન્દ્ર સરકારની મોટી મોટી યોજનાઓ એ તમામ યોજનાઓના ચિત્રો દોરીને एक वर्ल्ड रेकॉर्ड विशाल एनवेलप एटले मोटा कवर में आ बधा चित्रों ए बनावीने डिजिटल योजना स्वच्छ भारत स्किल इंडिया मेक इन इंडिया स्टार्टअप इंडिया उज्ज्वला योजना उजाला योजना डिजिटल पेमेंट ए बधा विषयों लईने नरेन्द्र भाई करेली योजनाओं એને બાળકોએ મૂર્તિમંત કરીને ચિત્રો બનાવીને 111 ચોરસ મીટરનું એન્વેલપ બનાવીને એક વર્લ્ડ રેકોર્ડ કર્યો છે। બાળકો પણ આ દેશના નિર્માણની કલ્પનાઓ કરીને આ કાર્યક્રમમાં જોડાણા છે। આપ સૌને ખૂબ ખૂબ ગુજરાત સરકાર તરફથી અભિનંદન આપું છું અને જે ઉત્સાહ ઉમંગ અને નરેન્દ્રભાઈના સ્વાગત માટે આપ સૌ જે થનગની રહ્યા છો એ માટે પણ આપ સૌને અભિનંદન આપું છું। મિત્રો, ગુજરાતની સરકારે આ વાત્રક અને મેશ્વો યોજના દ્વારા અનેક ગામોને આજથી પીવાનું પાણી 237 ગામમાં શરૂ થવાનું છે। બાકીના ગામો પણ ટૂંક સમયમાં અમે પૂરા કરવાના છીએ અને 550 જેટલા ગામોને પીવાના શુદ્ધ પાણી મળે પૂરતું મળે એ માટે કામ યુદ્ધના ધોરણે ચાલે છે। માન્ય આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ યોજનાનું ખાતમુહૂર્ત થયું હતું અને ઓછા સમયમાં આ 237 ગામો અને 2 શહેરોને આજથી આ પાણી મળવાનું છે। એક કામ પણ ઝડપી કરીને આપણે આ સરકાર ગુજરાત ઓન ફાસ્ટ ટ્રેક નિર્ણાયક સરકાર એ રીતે આપણે આગળ વધી રહ્યા છીએ। મિત્રો, કરોડોના કામો આખા ગુજરાતમાં થઈ રહ્યા છે। ગઈકાલે સૌરાષ્ટ્રમાં 6,000 કરોડના કામોના ખાતમુહૂર્ત થયા। આજે અહીંયા પણ લોકાર્પણને ખાતમુહૂર્તો થઈ રહ્યા છે। અગાઉ પણ દાહોદ અને ગોધરા પંચમહાલમાં પણ કરોડોના કામોના લોકાર્પણને ખાતમુહૂર્તો થયા છે। આ કરોડોના કામો એટલા માટે થાય છે કે નરેન્દ્રભાઈ જ્યારથી મુખ્યમંત્રી હતા ત્યારથી આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીને પારદર્શક વહીવટ કરીને પ્રજાના પૈસા પ્રજા માટે વપરાય। કોંગ્રેસના શાસનમાં રાજીવ ગાંધી વડાપ્રધાન હતા ત્યારે કહેતા હતા કે 1 રૂપિયો મોકલું છું અને 85 પૈસા ખવાઈ જાય છે, 15 પૈસા પ્રજા સુધી પહોંચે છે, કોણ ખાઈ જતું હતું, કોના ખીચામાં પૈસા જતા હતા એ પ્રજા સારી રીતે જાણે છે। જ્યારે નરેન્દ્રભાઈ કહે છે કે હું રૂપિયો મોકલું છું 125 રૂપિયાનું કામ જોશે અને પ્રજાના એક એક પાઈ પ્રજાના માટે વપરાય, આ રીતે પારદર્શક વ્યવસ્થા બનાવીને એક ભ્રષ્ટાચાર મુક્ત વ્યવસ્થા અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન, હું ખાતો નથી ખાવા દેતો નથી, આ ગુજરાતની પ્રજા નરેન્દ્રભાઈના વાક્યોથી આજે પણ પરિચિત છે।
ત્યારે આપણે ગુજરાતમાં વિકાસની ચરમસીમાઓ, પ્રાથમિક જરૂરિયાતો, જ્યાં માનવી ત્યાં સુવિધા, છેવાડાના માનવી સુધી સુવિધા પહોંચે, ગરીબો માટે આ સરકાર, વંચિતો પીડિતો માટે આ સરકાર, આદિવાસીઓ માટે આ સરકાર જ્યારે કામ કરી રહી છે, ત્યારે હું એમ માનું છું કે આવનારા દિવસોમાં ગુજરાત એ ભારતનું રોલ મોડેલ છે, ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન છે, એ ઉદાહરણ એ નરેન્દ્રભાઈએ જ્યારથી વિકાસના કામો ચાલુ કર્યા છે આજ પર્યંત સુધી ચાલુ રહે અને ગુજરાત એ દાખલારૂપ નમૂનારૂપ બધા માટે બનતું રહે એવી આશા રાખું છું. પાણી પુરવઠા દ્વારા પાણી આપને મળવાનું છે, પાણીનું ટીપું ટીપું બચાવીએ અને પાણીનો સદુપયોગ થાય તેવી આશા સાથે મારી વાત પૂરી કરું છું. સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો. આજે અરવલ્લી જિલ્લાને 674 કરોડ રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણની ભેટ અને 75 કરોડ રૂપિયાના વિકાસ કામના ખાતમુહૂર્તની ભેટ મળવા જઈ રહી છે. 608 ગામોને પાણી પૂરું પાડતી વાત્રક, મેશ્વો અને માઝુમ જળાશય યોજનાના 552 કરોડ રૂપિયાના કામો, અતિઆધુનિક એવું એપીએમસીનું મકાન રૂપિયા 71 કરોડના ખર્ચે કરતાર થયું છે અને રાયગઢ માર્ગ એના નવીનીકરણ માટે રૂપિયા 51 કરોડના કામના લોકાર્પણો આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીને વરદસ્તે થવાના છે. એ સાથે જ એરપોર્ટ જેવા બસ સ્પોર્ટ બનાવવાના પ્રધાનમંત્રીશ્રીના સંકલ્પને સાકાર કરતું ખાતમુહૂર્ત પણ અહીં મોડાસા બસ સ્પોર્ટ માટે રૂપિયા 75 કરોડના ખર્ચે થવાનું છે. આમંત્રિત કરીએ છીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીને આપશ્રીના વરદસ્તે આ વિકાસ કામોના ડિજિટલ તકતી અનાવરણ માટે. અરવલ્લી જિલ્લા માટેની વાત્રક, માઝુમ અને મેશ્વો જળાશય આધારિત રૂપિયા 552 કરોડની પાણી પુરવઠા યોજનાઓની લોકાર્પણ વિધિ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદહસ્તે તથા સમારંભના અધ્યક્ષ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવી. આજ રોજ તારીખ 30 જૂન 2017 શુક્રવારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદહસ્તે સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટ યાર્ડનું લોકાર્પણ થઈ રહ્યું છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટ યાર્ડ 71 કરોડના ખર્ચે તૈયાર થયેલ છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસાથી રાયગઢ સુધીના રસ્તાને 7 મીટરમાંથી 10 મીટર પહોળો કરવાનો કામનું લોકાર્પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદહસ્તે તથા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવ્યો. મોડાસા બસ સ્પોર્ટ, ઐતિહાસિક શહેરનું ઉજ્જવળ ભવિષ્ય. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું તેમ આ જિલ્લાના બાળકોએ જિલ્લા વહીવટીતંત્રની પ્રેરણાથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિવિધ યોજનાઓની, જનકલ્યાણ યોજનાઓ વિશે પેઇન્ટિંગ્સ કે કાવ્યો રચીને સંદેશ આપતી પ્રતિકૃતિ બનાવી છે. એન્વલપ રૂપે એક મોઝેક બનાવ્યું છે. 3000 બાળકોએ તૈયાર કરેલું આ 111 સ્ક્વેર મીટર લાંબુ મોઝેક એન્વલપ એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યું છે. અરવલ્લી જિલ્લા માટે આ એક પ્રથમ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રતિનિધિ અને જિલ્લા સમાહર્તા શ્રીમતી શાલિની અગ્રવાલ માન્ય પ્રધાનમંત્રીશ્રીને આ વર્લ્ડ રેકોર્ડનું પ્રમાણપત્ર અર્પણ કરશે.
આપણે સૌ તાલીઓના ગડગડાટ સાથે અરવલ્લી જિલ્લા માટેની આ ગૌરવ ઘટનાને વધાવી લઈએ. રોજ નવા સંકલ્પો લઈને પ્રગટે કિરણ પ્રભાતનું સ્વપ્ન હકીકતમાં બદલાઈ રહ્યું છે. નયા ભારતના નિર્માણનું નીર નર્મદાના પહોંચ્યા, તરસ્યા હૈયા તૃપ્ત થયા, પારદર્શિતા વહીવટમાં ને ભ્રષ્ટાચારો લુપ્ત થયા, લક્ષ્ય પૂરું કરવા સૌ ચાલો હૃદય સમ્રાટનું સ્વપ્ન હકીકતમાં બદલાઈ રહ્યું છે. નયા ભારતના નિર્માણનું નયા ભારતના નિર્માણના સ્વપ્નદ્રષ્ટા 125 કરોડ દેશવાસીઓના હૃદયસ્થ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આવો જોરદાર તાલીઓ સાથે આમંત્રિત કરીએ આપણું માર્ગદર્શન કરવા. मंच पर विराजमान राज्यना लोकप्रिय ने यशस्वी मुख्यमंत्री श्रीमान विजय रूपाणी जी, उपमुख्यमंत्री श्री नितिन भाई पटेल, पूर्व मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल, गुजरात विधानसभाना अध्यक्ष भाई श्री रमण भाई, गुजरात सरकारना मंत्रीश्रीओ श्री भूपेन्द्र सिंह चुड़ासमा, गणपत भाई वसावा, બાબુભાઈ બોખરિયા, શંકરભાઈ, કેન્દ્ર સરકારમાં મારા સાથી મંત્રી અને ગુજરાતના આદિવાસી સમાજના નેતા ભાઈ શ્રી જસવંતભાઈ ભાભોર, રાજ્યના મંત્રી ભાઈ શ્રી વલ્લભભાઈ, કેન્દ્રમાં સંસદમાં મારા સાથી શ્રીમાન દીપસિંહ રાઠોડજી, મોડાસા નગરપાલિકાના અધ્યક્ષ બેન વનિતા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, ભાજપના જિલ્લા અધ્યક્ષ ભાઈ રણવીરસિંહ, ભાઈ કેસી પટેલ, વિશાળ સંખ્યામાં પધારેલા વાલા ભાઈઓ અને બહેનો, કેમ છો? મજામાં? આજે હું મોડાસા એક વિશિષ્ટ જવાબદારીના ભાગરૂપે આવ્યો છું, પણ મોડાસા મારા માટે નવું નથી. ક્યારેક બસમાં આવતો અને ખભે થેલો લઈને
રાજાભાઈના ઘેર જવાનું અને ત્યારે આ વનિતા પ્રાથમિક શાળામાં ભણતી હતી. આજ વનિતા મોડાસાની અધ્યક્ષ તરીકે મોડાસાના વિકાસની કામ કરે છે. ક્યારેક સ્કૂટર પર આવતો મોડાસા માલપુર મેઘરજ આખો રૂટ કરતો કરતો ઘણા વર્ષો સુધી અહીંના જન જન સાથે જોડાવાનો અને જીવવાનો અવસર મળ્યો. અને આજે જ્યારે પાણીની આવડી મોટી યોજના આપના ઘરઆંગણે આવે ત્યારે અત્યાર સુધી જિંદગીમાં જેટલી દિવાળીઓ ઉજવી હોય એ બધી દિવાળી ભેગી કરીને ઉજવીએ એવો આ અવસર છે. આ માત્ર કોઈ પાઇપલાઇન કે કોઈ પાણી એવો મર્યાદિત કાર્યક્રમ નથી. જેમ શરીરમાં શીરા અને ધમની દ્વારા રક્ત શરીરના ખૂણે ખૂણે પહોંચતું હોય છે અને શરીર ઉત્તરોત્તર વિકાસ કરતું જતું હોય છે અને શરીરના કોઈ ભાગમાં શીરા કે ધમની રક્તનો પ્રવાહ બંધ થઈ જાય તો એ શરીરનો ભાગ લકવો મારી જાય છે. પાણી પણ જ્યાં જ્યાં પહોંચે ત્યાં જીવંતતા હોય છે અને જ્યાં પાણીનો અભાવ હોય ત્યાં નિર્જીવતા હોય છે. અને એટલે જ્યારથી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની સેવા કરવાનો મોકો મળ્યો છે, ચાહે કેશુભાઈ પટેલનું નેતૃત્વ હોય, આનંદીબેન પટેલનું નેતૃત્વ હોય, વિજયભાઈ રૂપાણીનું નેતૃત્વ હોય કે મને સેવા કરવાનો અવસર મળ્યો હોય, તમે એક સૂત્રતા જોજો કે ભાજપે જેટલી સરકારો બનાવી અને આપે ભાજપને જેટલો પણ સમય કામ કરવાનો અવસર આપ્યો અમે થાગળ થીગળ કામો નથી કર્યા. ટુકડાઓ ફેંકી ફેંકીને ચૂંટણીઓ કાઢી લેવી એ રસ્તો અમે નથી અપનાવ્યો. નહીં તો એક જમાનો હતો, માલપુર મેઘરજના ભાઈઓ યાદ કરજો, આપણે સરકારમાં સેના માટે જતા હતા, મામલતદારને કયો આવેદન પત્ર આપતા હતા, દુષ્કાળ આવે તો માલપુર મેઘરજ ભિલોડા ખેડબ્રહ્મા સુધી આ બાજુ દાંતા અંબાજી સુધી
આપણે સરકારને કાગળિયું આપીએ, કોઈ નેતા આવે તો એને કાગળિયું આપીએ, મંત્રી આવે તો કાગળિયું આપીએ, અને માંગણી શું કરીએ કે સાહેબ આ વખતે દુષ્કાળ જાહેર થાય ને તો અમારે ત્યાં જરા માટી કામ કરાવજો, ખાડા ખોદીને માટી કામ કરાવજો અને અમારા ગામના પાદરે રોડ બનાવવા માટે માટી નખવાનું કામ કરજો, અને જે સરકાર દુષ્કાળમાં માટી ઉપાડવાના કામ કરાવે, રોડ ઉપર માટી નાખે, એ કામને મોટામાં મોટું કામ ગણવામાં આવતું હતું, અને ગામનો સરપંચ આખના ગામને કહે કે જો ભાઈ ફલાણી પાર્ટીને વોટ આપવાનો છે, કારણ આ વખતે દુષ્કાળમાં આપણે ત્યાં ચોકડીઓ ખોદી માટી ઉપાડી અને આપણા રોડ ઉપર નાખી. આપણે ત્યાં સરકારો આવી અને ગઈ, કામ કોને કહેવાય તો ચોકડીઓ ખોદવી, માટી ઉલેચવી અને માટીના ઢગલા કરવા, એને જ આપણે કામ ગણ્યું, અને એના નામે રાજ કરી કરીને ગુજરાતને આપણે વિકાસની યાત્રાથી વંચિત રાખીએ. ભાઈઓ બહેનો, સમગ્ર દેશમાં ગુજરાતના વિકાસની મોડેલની ચર્ચા શા માટે થાય છે? કારણ ટૂંકા ગાળાના રાજકીય સ્વાર્થવાળા ફાગળ થીગળ કામો અને રૂપિયા સગે વગે કરવાના રસ્તા, આ બધું આપણે બંધ કર્યું અને સચોટ પાકા પાયે કામ કરવાની દિશામાં આપણે આગળ વધ્યા. એના કારણે શક્ય બન્યું છે. આપ કલ્પના કરો, નર્મદાની મૂળ યોજના જે સરકારો બેઠી હતી એમણે જે નર્મદાની મૂળ યોજના બનાવી હતી એના બધા દસ્તાવેજો મોજૂદ છે, એમાં ક્યાંય કે તમારા પટ્ટાને નર્મદાનું પાણી મળે એવું ક્યાંય કાગળ ઉપર પણ ચિત્રામણ નથી, નામો નિશાન નથી. નર્મદાનો ન અરવલ્લી જિલ્લા કે સાબરકાંઠા જિલ્લાના ઉપરવાસ માટે ક્યારે એની નોંધ નહોતી. જો ગુજરાતનો સર્વાંગીણ વિકાસ કરવો હોય તો જેમ શીરા અને ધમનીમાં રક્ત વહે, લોહી વહે, એમ ગુજરાતને ખૂણે ખૂણે પાણી વહેતું થાય તો જ ગુજરાતનો સ્થાયી અને કાયમી વિકાસ થાય. એ સપનું અમે જોયું, એ સપનું અમે જોયું, અને હું આ રાજ્યની યુવા પેઢીને પ્રશિક્ષિત કરવા માંગુ છું, શિક્ષિત કરવા માંગુ છું કે તમે 15, 17, 18, 20 વર્ષની ઉંમરના થયા છો, તકલીફ કોને કહેવાય એની કદાચ તમને ખબર સુદ્ધા નહીં હોય. આપની માં પાણી ભરવા માટે 3-3, 5-5 કિલોમીટર બેડા ઉચકીને જતી હતી, એ દ્રશ્ય કદાચ તમને જોયું નહીં હોય. તમારા મોટા ભાઈ 25-30-35 વર્ષના હોય, એને પરીક્ષાના દિવસોમાં રાત્રે વાંચવું હોય તો લાઈટ ના આવી હોય, એ તમારા મોટા ભાઈને ખબર હશે, કદાચ તમને ખબર નહીં હોય. તમારા મોટા ભાઈને ભણવું હોય, કિલોમીટરો સુધી શાળા નહીં હોય, બસ આવે અઠવાડિયામાં 2 દાડા તો માણ નિશાળે જાય, એ દિવસો તમારા મોટા ભાઈએ જોયા હશે. 15-17 વર્ષની ઉંમરના ગુજરાતના જમાનિયાએ મુસીબત કોને કહેવાય, દુઃખ કોને કહેવાય, અંધારું કોને કહેવાય, દુષ્કાળ કોને કહેવાય, પાણીનો અભાવ કોને કહેવાય,
બસ ના આવે, રોડ ના હોય, સાયકલ ના ચાલે, એ દિવસો કેવા હોય એ એને જોયું નથી. મારી વડીલોને વિનંતી છે કે જરા ઘરમાં બેસીને પોતાના સંતાનોને જરા યાદ તો કરાવો કે પહેલા આપણે કેવી રીતે જીવતા હતા, અંધારામાં દિવસ કેવી રીતે કાઢતા હતા, વરસાદ માટે કેવા વલખા મારતા હતા. જ્યાં સુધી એ વિકરાળ દિવસોને યાદ નહીં કરીએ ત્યાં સુધી આ પાણીનું મૂલ્ય નહીં સમજાય ભાઈઓ. અને એટલા માટે આ લોક શિક્ષણ જરૂરી છે. વાત્રક હોય, માજુમ હોય, મેસવો હોય, હાથમતી હોય, ક્રિકેટના મેદાન જેવા હતા, ક્રિકેટના મેદાન જેવા. કબડ્ડી રમાય અંદર, કબડ્ડી. ચોમાસા સિવાય પાણી ન દેખાય. એક સપનું જોયું, સુજલામ સુફલામ યોજના. તમે મને કહો ભાઈ, આ ભાજપની સરકાર આવી પછી આ મહી નદી આવી હતી, જરા મને કહેશો, આ મહી નદી આ ભાજપની સરકાર બની પછી પ્રગટી હતી, અવતરી હતી, સદીઓથી હતી કે નહીં? એનું પાણી જતું હતું કે નહીં? એ પાણી દરિયામાં જતું હતું કે નહીં? ખારું થઈને પૂરું થતું હતું કે નહીં? કેમ કોઈ સરકારોને વિચાર ના આવ્યો કે ભાઈ આ મહિનું પાણી દરિયામાં જાય છે, કાચી કેનાલ બનાવીએ અને બનાસ નદી સુધી લઈ જઈએ, મારા ખેડૂતના જીવનમાં લીલોતરી આવશે, જીવનમાં લીલોતરી આવશે. એ કામ કેમ? 450 કિલોમીટર લાંબી સુજલામ સુફલામ યોજના, હજારો કરોડ રૂપિયા ખર્ચીને સુજલામ સુફલામ યોજના બનાવી દીધી. કોર્ટ કચેરી અને ભારત સરકારની રાજનીતિની ખેબે ચડેલી નર્મદા યોજના હવે માંડ કરીને પૂરી થઈ છે, માંડ કરીને. મને પણ ત્યાં ગયા પછી આ બધા એવા એવા ચિત્રામણ હરખા કરતા કરતા દમ ઉખડી ગયો. ભાઈઓ બહેનો, સુજલામ સુફલામ એ યોજના દ્વારા જ્યાં નર્મદાના પાણીનો લાભ નહોતો મળતો, એવા સૂકા ભટ્ટ વિસ્તારોને પાણી પહોંચાડવા માટેનું મોટું કામ કર્યું. અને એના કારણે એનો મારો ખેડૂત જેને એક પાક લેવા માટે વરસાદના પર ફાંફા મારવા પડતા હતા, આજે ત્રણ ત્રણ પાક લેનારો માલિક બની ગયો. આ પરિસ્થિતિ પેદા કર્યું પાણીના કારણે પેદા કરી છે. અને આજે કોઈ કલ્પના કરે, શાયદ કોઈ પોતાના શહેરમાં પણ પીવાના પાણીની 2 ઇંચની પાઇપલાઇન નાખવી હોય ને તો પણ 25-25 વર્ષ સુધી રૂપિયા ક્યાંથી લાવી છે ની મથામણ કરે. મોલ્લે મોલ્લે ખાલી ઘરે ઘરે પાઇપલાઇન થી પાણી પહોંચાડવું હોય ને તો પણ એને 25 વર્ષનો પ્લાન કરવો પડે, પૈસા મેળવવા માટે મહેનત કરવી પડે. આપ વિચાર કરો, આખા ગુજરાતને ખૂણે ખૂણે આટલી મોટી પાઇપલાઇન, અને પાઇપ નાની નહીં ભાઈ, તમે અંદર મારુતિ કાર લઈને જાઓ ને એવડી મોટી પાઇપ. રોડ બનાવવાના ફાંફા હોય ત્યારે જમીનની અંદર ખેડૂતની જમીન બરબાદ ન થાય, ખેતીને નુકસાન ન થાય, અંદરથી પાઇપ લઈ ગયા. કેનાલ બનાવીએ તો ખેડૂત પાસેથી જમીન લેવી પડે, વધારે પૈસાનો ખર્ચો કર્યો, પણ ખેડૂતની જમીનને પણ બચાવી અને ખેડૂતની જમીનને માટે પાણી પણ પહોંચાડ્યું. આ કામ કરવાનું અમે પ્રયાસ કર્યો છે. અને
આ વિજ્ઞાનની પણ વિશેષતા છે. હું ઈચ્છું ગુજરાતની એન્જિનિયરિંગ કોલેજોના બધા જ વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગ કોલેજના સિલેબસમાં, શ્રીમાન ભૂપેન્દ્રસિંહ બેઠા છે અહીંયા, એમના સિલેબસમાં ગુજરાતમાં પાણીમાં કયા કયા પ્રકારની ટેકનોલોજી વપરાણી છે, પંપિંગ સ્ટેશનો કેવી રીતે નિર્માણ થયા છે, પાણીને આટલી ઊંચાઈ પર કેવી રીતે લઈ જવામાં આવે છે, આટલે દૂરથી પાણી કેવી રીતે લાવવામાં આવ્યું છે, સમગ્ર ટેકનોલોજીએ કેવી રીતે કામ કર્યું છે, એ ગુજરાતના એન્જિનિયરિંગના એક એક વિદ્યાર્થીને ભણાવવું જોઈએ. એના સિલેબસ તો હિસ્સો હોવો જોઈએ, તો એને ખબર પડશે કે ગુજરાત કેવા મિરેકલ કરતું હોય છે. ભાઈ, 55 વાળનું મકાન તમે વિચાર કરો. અમદાવાદમાં વર્ષો પહેલા એક બહુમાળી મકાન બન્યું હતું, 10 કે 12 માળ હતા, મને બહુ અંદાજ નથી, અત્યારે 10 કે 12 માળ હતા, લાલ દરવાજા પાસે. અને અમે ગામડેથી નિશાળમાં ટૂરમાં ગયેલા અમદાવાદ, અમારી શાળાવાળા લઈ ગયેલા અમદાવાદ જોવા, તો શું બતાવે, એક કાંકરિયા બતાવે અને આ બીજું બહુમાળી મકાન બતાવે. 10-12 માળનું મકાન પણ એ વખતે અચરજ લાગતું હતું, અને એમાં પહેલી વાર લિફ્ટ કેવી હોય જોવા મળેલી. અમે બધા બાળકો સ્કૂલના કૌતુકથી જોતા હતા, આ લિફ્ટ કેવી રીતે લઈ જાય છે. ભાઈઓ બહેનો, આ કોઈ બહુ જૂની વાતો નથી. તમને ખબર છે આ પાણી મેશવો સુધી, માજમ સુધી કે તમારા વાત્રક સુધી આ પાણી એમ પહોંચવાનું છે? ના, 55 માળનું બિલ્ડિંગ, આપ વિચાર કરો, જરા મનમાં વિચાર કરો, 55 માળનું મકાન, એમાં ઉપર જોવું હોય ને તો પાઘડી નીચે પડી જાય, ટોપી નીચે પડી જાય ત્યારે દેખાય. 55 માળના મકાનમાં નીચેથી ઉપર પાણી ચડાવવાનું કેટલી તકલીફ પડે, આપ વિચાર કરો. આખે આખી એક નદી, આખી નદી 55 માળના મકાન જેટલી ઊંચે લઈ જઈશું, અને પછી આ અરવલ્લી જિલ્લાના જુદા જુદા 600 કરતા વધારે ગામોમાં આ પાણી પહોંચાડવામાં આવશે. આપ કલ્પના કરો ભાઈ, આ માત્ર રૂપિયા પૈસાનો ખેલ નથી, આ ભગીરથ પ્રયાસ, આ ભગીરથ મહેનત ગુજરાતની આવતીકાલ સુનિશ્ચિત કરવા માટે છે, સમૃદ્ધ કરવા માટે છે. ગુજરાતનો કિસાન બે પાંદડે થાય, ગુજરાતની માતાઓ બહેનોને 5-5 કિલોમીટર પાણીના બેડલા લઈને જવું ન પડે, એના માટે કરેલો આ પુરુષાર્થ છે ભાઈ. આ પુરુષાર્થ એણે ન જવો જોઈએ, અને એટલા માટે મારે માટે ગૌરવની વાત છે કે આનંદીબેને જે કામની શરૂઆત કરી, વિજયભાઈએ જે કામને આગળ ધપાવ્યું, એ કામના લોકાર્પણ માટે આજે અરવલ્લી કુખમાં આવીને આ ધરતીને નમન કરવાનો મને અવસર મળ્યો. શામળાજીનું પુનર્નિર્માણ, મને તમે કહો, આ શામળિયો અમારી સરકાર બન્યા પછી આવ્યો તો મને કહો તો ભાઈ, આ શામળિયો હું મુખ્યમંત્રી બન્યો પછી આવ્યો તો જરા જવાબ તો આપો. ના ના, કેમ શરમાવ છો? આ શામળિયો બેઠો તો કે નહીં, હતો કે નહીં? આ મારો કાળિયો રાજા હતો કે નહીં? કોઈ જરા મારા આદિવાસી ભાઈઓ મને કે યાદ છે કે નહીં? અને ત્યાં જઈએ તો આમ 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 કરતા માણ જઈએ ત્યારે માણ સાંભળ્યો દેખાય. આજે ભાઈઓ બહેનો,
સામળિયાનું સામ્રાજ્ય ઉભું કરી દીધું કે નહીં, ભવ્ય નિર્માણ કરી દીધું કે નહીં? અરે સામળિયો તો સદીઓથી બેઠો તો, પરંતુ એ સામળિયાની રખેવાળી કરનાર ગાંધીનગરમાં કોઈ બેઠું નહોતું, અને એના કારણે મારો સામળિયો ગલી કુચીમાં ફસાયેલો પડ્યો હતો, એ બદલ અમે કર્યો છે. ભાઈઓ બહેનો, લોકો એમ માને છે કે ભગવાન બુદ્ધનો પ્રભાવ માત્ર પૂર્વી ભારતમાં હતો અને એશિયાના કેટલાક દેશોમાં હતો. ભગવાન બુદ્ધ પશ્ચિમ ભારતમાં પણ એમનો પ્રભાવ હતો એ બહુ ઓછા લોકો ને એનું અધ્યયન કર્યું, ન વિચાર કર્યો, કશું ન કર્યું. પણ જ્યારે આ મારા સામળિયાની બાજુમાં દેવની મોરી ત્યાં જ્યારે ખોદકામ કર્યું અને ભગવાન બુદ્ધના અવશેષો મળી આવ્યા, ત્યારે આશ્ચર્ય થયું કે હિન્દુસ્તાનના પશ્ચિમ છોર પર પણ ભગવાન બુદ્ધ આમ પહોંચેલા છે. મારું સદભાગ્ય, જે ગામમાં મારો જન્મ થયો વડનગર, હ્યુએન સંઘે લખ્યું છે કે વડનગરમાં 10,000 બુદ્ધ ભિક્ષુકોને ભણવા ગણવા માટેની હોસ્ટેલ હતી. અને હું જ્યારે ચીન ગયો ત્યારે ચીનના રાષ્ટ્રપતિ એમના ગામ મને લઈ ગયા હતા. કારણ હ્યુએન સંઘ જ્યારે ભારતથી પાછો ગયો તો ચીનના જે વર્તમાન રાષ્ટ્રપતિ છે એમના ગામમાં રહ્યો હતો. અને જોગ સંજોગ એવો કે હ્યુએન સંઘ વધુમાં વધુ સમય મારા ગામમાં રહ્યા હતા વડનગરમાં, અને ગયા પછી એમના ગામમાં રહ્યા હતા. તો એમણે મને એમના ગામ બોલાવ્યો અને હ્યુએન સંઘે જે બુદ્ધ તીર્થ ક્ષેત્ર ઊભું કર્યું મને જોવા લઈ ગયા. અને હ્યુએન સિંઘે જે લખેલું હતું ચીની ભાષામાં એ બધું ખોલીને રાખ્યું હતું, મને બતાવ્યું. અને એમાં ગુજરાતમાં હ્યુએન સંઘ ક્યાં ક્યાં ગયા હતા, વડનગરમાં શું લખ્યું હતું, કે ચીનના રાષ્ટ્રપતિએ મને બધું બતાવ્યું. કહેવાનો તાત્પર્ય એ છે કે બુદ્ધની આવી ઉપસ્થિતિ ગુજરાતમાં અને અરવલ્લીમાં દેવની મોરી. ભાઈઓ બહેનો, જ્યારે હું મુખ્યમંત્રી હતો ત્યારથી મારું એક સપનું છે કે આ દેવની મોરીની જગા પર ભગવાન બુદ્ધનું એક ભવ્ય સ્મારક બનાવું. દુનિયાભરના યાત્રીઓ, દુનિયાભરના ભગવાન બુદ્ધના પ્રેમીઓ એ જોવા આવે એવું બનાવવાનું સપનું લઈને હું ચાલુ છું ભાઈઓ. અને મને વિશ્વાસ છે આ ગુજરાતની જનતાના આશીર્વાદ રહેશે તો એ સપનું પણ પૂરું કરીને રહીશ, એ આપને ખાતરી આપું છું. ભાઈઓ બહેનો, અહીંયા જ્યારે મોડાસાના બસ પોર્ટનું શિલાન્યાસ માટેનું મેં જ્યારે વિધિ કરી અને બસ પોર્ટનું દ્રશ્ય આવ્યું, એકદમ કરંટ આવી ગયો, એકદમ જાણે તાલીઓના ગડગડાટ થઈ ગયા. ક્યારે કોઈએ કલ્પના નહોતી કરી કે આપણા ગરીબમાં ગરીબ માણસ એ બસમાં પ્રવાસ કરતો હોય, બસ સ્ટેશન પર જતો હોય, અમીર લોકો વિમાનમાં ઉડે, એ એરપોર્ટ તો ભવ્ય હોય, દિવસમાં માણ બે વિમાન આવતા હોય, પણ તમે એરપોર્ટ જુઓ તો ઓહો હો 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 આંખો ફાટી જાય. અને જ્યાં હજારો લોક સવારથી સાંજ સુધી આવતા હોય એ બસ સ્ટેશન, એની તરફ કોઈની નજર સુધા ના હોય, કચરાના ઢગલા હોય, બીડીના ઠૂંઠા પડ્યા હોય, પિચકારીઓ મારી હોય, બાથરૂમ સંડાસમાં તો પગ ન મુકાય. ભાઈઓ બહેનો, ગરીબને માટે સુવિધા કેમ નહીં, એ જ વિચારમાંથી ગુજરાતે
એવા આધુનિક બસ સ્ટેશન બનાવવાની શરૂઆત કરી. આજે હિન્દુસ્તાન ભરના લોકો જોવા આવે છે કે એરપોર્ટ કરતા પણ બસ સ્પોટ મોટું હોઈ શકે, સારું હોઈ શકે, સુવિધા વાળું હોઈ શકે, ગરીબમાં ગરીબ માણસને આપનારી વ્યવસ્થા વાળું હોઈ શકે. આ કામ કરવાની દિશામાં અમે આગળ વધ્યા છીએ. ભાઈઓ બહેનો, આજે અહીંયા એપીએમસી નો પણ નવા ભવનના ઉદઘાટનનો મને અવસર મળ્યો. ભારત સરકારે એક મહત્વપૂર્ણ યોજના હાથ ધરી છે. હિન્દુસ્તાનના કિસાનને એ જે ઉત્પાદન કરે છે એને ઉપયુક્ત મૂલ્ય મળે, યોગ્ય બજાર મળે. આજે કિસાન મજબૂર છે, એને પોતાના ગામથી થોડે દૂર આવેલું માર્કેટ યાર્ડ અને ત્યાં બેઠેલો વેપારી એ દિવસ સવારે જે ભાવ પાડે એ ભાવે માલ આપીને જવું પડે. ખેડૂત વિચાર કરે કે ભાઈ આટલો 15 કિલોમીટર દૂરથી ગાડું ભરીને લાવ્યો છું, ટ્રેક્ટર ભરીને લાવ્યો છું, હવે ભલે 5 પૈસા ઓછા મળે તો મળે પણ આપી દો. ભાઈઓ બહેનો, હવે ખેડૂતને એ મજબૂરીની જિંદગી જીવવાની જરૂર નથી. આપણે ઈ નામ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, ઈ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, ઈ નામની વ્યવસ્થા કરી. ખેડૂત પણ પોતાના મોબાઈલ ફોન પર 400 જેટલા માર્કેટ દેશભરમાં ઇનામ સાથે જોડ્યા છે, એમાં મોડાસાનું એપીએમસી પણ છે. ખેડૂત પોતાના ઘેર બેઠા મોબાઈલ ફોન પર નક્કી કરી શકે કે આજે પંજાબની કઈ બજારમાં કયો માલ કયા ભાવે વેચાય છે, આજે બંગાળના કયા બજારમાં કયો માલ કયા ભાવે વેચાય છે, આજે કોચીનમાં કે ત્રિવેન્દ્રમાં કે ચેન્નઈમાં ખેડૂત પોતાના મોબાઈલ ફોન પર જોઈ શકે અને પોતે અહીં પોતાના ઘરે બેઠા બેઠા એના નિયમોનું પાલન કરીને પોતાનો માલ બિહાર, બંગાળ, પંજાબ, મહારાષ્ટ્ર, રાજસ્થાન જ્યાં વધુમાં વધુ પૈસા મળે ત્યાં એનો માલ એ વેચી શકે, પોતાના મોબાઈલ ફોનથી માલ વેચી શકે, મોબાઈલ ફોનથી પૈસા આવે અને માલ લઈ જવાની વ્યવસ્થા થાય. આવું આ એક ઇનામ માર્કેટ સમગ્ર દેશમાં ખેડૂતો માટે એક સમાન વ્યવસ્થાવાળું માર્કેટ ટેકનોલોજીના પ્લેટફોર્મ પર આધારિત આપણે નિર્માણ કર્યું છે. અને એના કારણે હવે ખેડૂત નક્કી કરશે કે મારો માલ કયા ભાવે વેચવો છે, ક્યાં વેચવો છે અને ક્યારે વેચવો છે. ખેડૂતની છેતરામણી જે પદ્ધતિઓ છે એ બંધ થશે. એ કામ આ સરકારે કરી દીધું છે. ભાઈ, સમગ્ર દેશને જોડવાનું, ખેત બજારોને જોડવાનું કામ આ સરકારે કર્યું છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં એનો લાભ આ દેશના ખેડૂતોને મળશે. ભાઈઓ બહેનો, ભારત સરકારે એક મહત્વપૂર્ણ યોજના જાહેર કરી છે, કિસાન સંપદા યોજના. કિસાન સંપદા યોજના આજે આપણે ત્યાં ખેડૂત જે પકવે છે એના રખરખાવની વ્યવસ્થાનો અભાવ હોવાના કારણે, આવશ્યકતા કરતા ઓછી વ્યવસ્થા હોવાના કારણે ખૂબ બધો માલ સડી જાય, પલળી જાય, બગડી જાય, ફળફળાદી એનું આયુષ્ય બહુ ટૂંકું હોય છે. સમય પર જો એ ગ્રાહકની થાળીમાં ન પહોંચે તો એ બરબાદ થઈ જાય. અને આમાં દેશને હજારો કરોડ રૂપિયાનું વર્ષે નુકસાન થાય છે. ખેડૂતોની મહેનત પાણીમાં જાય છે.
અને એટલા માટે ભારત સરકારે કિસાન સંપદા યોજના બનાવી છે. આ કિસાન સંપદા યોજના તહેત ભારતમાં હજારો લાખો કરોડ રૂપિયા દ્વારા ખેડૂત જે ઉત્પાદન કરે છે એની મૂલ્ય વૃદ્ધિ કેવી રીતે થાય, ફૂડ પ્રોસેસિંગ કેવી રીતે થાય, રખરખાવ કેવી રીતે થાય, ખેડૂત પાક પાક્યા પછી તુવેર પાકે, તુવેર લઈ લે પછી સાંઠા સળગાવી દે, કેળાની ખેતી કરતો હોય કેળાની લૂમ ઉતારી દે અને પછી કેળાનું થડ ફેંકી દે. આ બધું નકામું નથી, ખેડૂતને કામ આવે એવું છે. એને ખેડૂત ફરી કેવી રીતે ઉપયોગ કરે એના માટે થઈને આ કિસાન સંપદામાંથી પૈસા મળવાની વ્યવસ્થા વિચારી, જેથી કરીને વેસ્ટમાંથી વેસ્ટ જમીન બચાવે, જમીનની ઉત્તમ રખરખાવ માટે ખેતીમાં પાકેલી વસ્તુઓ જ્યારે પાક લઈ લીધા પછી જે બધું પાછળ જે રહી જાય છે સાંઠા વગેરે, આ બધાને ફરી ખાતરમાં કેમ ઉપયોગ કરવાય એને પણ કિસાન સંપદા અંદર જોડવામાં આવ્યું છે. ઉપજ પામેલો પાક અને ઉપજ પાકેલા પાક પમીચીનો કચરા પટ્ટી, એ બધાની મૂલ્ય વૃદ્ધિ કેમ થાય એનું કામ આ કિસાન સંપદા યોજના દ્વારા થયું છે. અને નવેમ્બર મહિનામાં દિલ્હીમાં ભારત સરકાર હિન્દુસ્તાનનો આજ સુધીનો મોટામાં મોટો એગ્રો ફૂડ પ્રોસેસિંગની એક મોટી ગ્લોબલ ઇવેન્ટ કરીને દુનિયામાં કેવી ટેકનોલોજી છે, કેવા મશીનો છે, કેવી રીતે કરી શકાય એ બધું અહીંયા લાવીને હિન્દુસ્તાનના ખેડૂતોને બતાવીને આ કિસાન સંપદા સાથે જોડવાનો એક મહાઅભિયાન આ ભારત સરકારે ઉપાડ્યું છે, જેથી કરીને કિસાનની આવક સુરક્ષિત થાય. ભાઈઓ બહેનો, આઝાદી પછી પહેલી વાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, એવી ફસલ બીમા યોજના આવી છે જેના કારણે મારો ખેડૂત સુરક્ષાની અનુભૂતિ કરી શકે. આજ સુધી ફસલ વીમા યોજનાઓ આવી પણ એ તો ઘણું કરીને બેંકમાંથી જે લોનો લીધી હોય એની જ આસપાસ ગૂંથાયેલી હતી. એકચ્યુઅલી એ બધી યોજનાઓ બેંકોની સુરક્ષાની ગેરંટી હતી, કિસાનની સુરક્ષાની ગેરંટી ઓછી હતી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એવી યોજના ભારત સરકાર લાવી છે જેમાં ખેડૂતે 100 રૂપિયાનું પ્રીમિયમ હોય તો માળ 2 કે 5 રૂપિયા ખેડૂતે આપવાના છે, 95 થી 98 રૂપિયા ભારત સરકાર આપવાની છે, રાજ્ય સરકાર આપવાની છે. પહેલા વીમો ઉતરે તો આખા જિલ્લાનો હિસાબ લેતા હતા, હવે ગામે ગામનો હિસાબ લઈ શકાશે. જિલ્લા આખામાં વરસાદ સરસ પડ્યો હોય પણ 5 ગામમાં ના પડ્યો હોય તો એ વીમાના હકદાર બનશે એવી વ્યવસ્થા કરી છે. પહેલા પાણી ભરાઈ જાય તો પાક વીમો નહોતો મળતો, હવે પાણીના ભરાવાથી નુકસાન થાય એનો પણ પાક વીમો મળશે. માની લો કે ખેડૂતે જૂન મહિનામાં વરસાદ આવશે આશાએ ખેતર ખેડીને તૈયાર કરી દીધું હોય, મોંઘા ભાવના બીજ લાવી દીધા હોય, મજૂરો લાવવાનું નક્કી કરી દીધું હોય, બધું ગોઠવાઈ ગયું હોય, જૂન મહિનો જાય વરસાદ ના આવે, જુલાઈ મહિનો જાય વરસાદ ના આવે, ઓગસ્ટ મહિનો જાય વરસાદ ના આવે, ખેડદાણ થઈ ગયું હોય, બીજ પડ્યા હોય, કશું થાય નહીં. હવે મને કહો કે આમાં ખેડૂત શું કરે? પહેલી વાર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી છે કે કુદરતની અવકૃપાના કારણે
ખેડૂત ખેતી જ ન કરી શક્યો હોય તો એની ખેતરમાંથી જે મિનિમમ ઇન્કમ થવી જોઈએ આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં એક દાણો પણ નાખ્યા વગર એનો વીમો પાકી શકે એવી ગારંટી આમાં આપેલી છે. ઘણીવાર પાક ખરાબ થઈ જાય અને કડા પડ્યા હોય તો વીમો પાકે, અતિશય વરસાદ આવી ગયો હોય અને ઊભો પાક બરબાદ થાય તો વીમો પાકે, પણ પાક પાકી ગયો હોય, લણણી થઈ ગઈ હોય, ખેતરની અંદર પાકનો ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, ગાડું આવે કે ટ્રેક્ટર આવે એટલે માલ ભરીને ખેતરથી સીધું બજાર જવાનું નક્કી કર્યું હોય, આજકાલમાં જવાનું જ હોય, ખેડૂત ખુશ હોય, ઢગલા થયા હોય, અનાજના પાક પાક્યો હોય, વીમાની પહેલાની પદ્ધતિ એવી હતી કે બસ પાક પાકી ગયો એટલે હવે પૂરું. અમે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એવી લાયા છીએ કે પાક પાકી ગયો હોય, ખેતરમાં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાકનો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને 15 દિવસમાં જો કરા પડે, વરસાદ આવે, આંધી આવે અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં એમાં પણ પૈસા મળે. આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં કરે. ભાઈઓ બહેનો, ગુજરાતના ખેડૂતોએ મોટા પાયે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ લેવાનું ચાલુ કર્યું છે. જેટલો વધારે લાભ લઈશું એટલી આપણી સુરક્ષાની ગારંટી છે. ભાઈઓ બહેનો, 2022માં ભારતની આઝાદીના 75 વર્ષ થવાના છે. ભારતની આઝાદીના 75 વર્ષ થવાના છે. જે ધરતી પર લાલ બહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાનનો મંત્ર ગુંજતો કર્યો, 2003માં મેં કહ્યું હતું કે અમે 5 વર્ષમાં ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરીશું. ભાઈઓ બહેનો, અમે ગુજરાતમાં કરી બતાવ્યું હતું. અને આજે હું કહું છું, આજે હું કહું છું, 2022 દેશની આઝાદીના જયારે 75 વર્ષ થશે, હિન્દુસ્તાનના ખેડૂતોની આવક બમણી કરવાનું એક મોટું કામ અમે ઉપાડ્યું છે. બીજથી લઈને બજાર સુધી એક આખી ચેઇન ઉભી કરીને હિન્દુસ્તાનના ખેડૂતની આવક બમણી થાય, 2022 સુધીમાં બમણી થાય એનું એક મહાઅભિયાન મોટી જવાબદારી પૂર્વક અમે ઉપાડ્યું છે. અને એનો ભાગ છે આજે આ નર્મદાના નીર 55 માળ જેટલા ઊંચા મકાન સુધી ચડાવીને આખા અરવલ્લી જિલ્લાને પહોંચાડવા માટેનું એક ભગીરથ કામ આ ગુજરાત સરકારે કર્યું છે. અને આવા માનવતાનું કામ, ગુજરાતના ગામડાનું ભલું કરવાનું કામ, ગુજરાતની માતાઓ બહેનોની મુસીબતોની મુક્તિનું અભિયાન, ગુજરાતના ખેડૂતને બે પાંદડે થવાની તાકાત આપનારું કામ, એવા પવિત્ર કામમાં મને ભાગીદાર બનાવ્યો, મને આપની વચ્ચે બોલાવ્યો, આપના આશીર્વાદ મેળવવાની તક મળી, હું રાજ્ય સરકારનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને આપ સૌને, મારા મોડાસાવાસીઓને, મારા માલપુર, મેઘરજ, ભિલોડા, બાયડ, એ આખા મારા સ્વજનોને, આની એ આનું કોઈ ગામ એવું નહીં હોય કે જેની જોડે મારો નાતો નહીં રહ્યો હોય, આદિવાસી કોઈ સમાજ એવો નહીં હોય કે જેની જોડે મારી નિકટતા નહીં રહી હોય, અને એમની સેવા કરવા આજે આવવાનો અવસર મળ્યો જીવનનું સૌભાગ્ય ગણું છું. અને આપ સૌને અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મારી સાથે પૂરી તાકાતથી 2 મુઠ્ઠી બંધ કરીને બોલો, હું કહીશ નર્મદે, તમે બોલો સર્વદે. નર્મદે. હવે મા નર્મદા આપણા ઘર આંગણે આવી છે. મા નર્મદાને પણ લાગે કે આ નર્મદાના પૂજારીઓનો મિજાજ કેવો છે. નર્મદે, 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 નર્મદે. ખૂબ ખૂબ ધન્યવાદ દોસ્તો.
આ સાથે આજના આ લોકાર્પણ વિધિ સમારોહના અવસરને વિરામ આપીએ છીએ. આપણા સૌના હૃદય સ્થ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણી વચ્ચેથી વિદાય.